હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 9મી જાન્યુઆરીના તમામ મહત્વના કરંટ અફેર. ટેલિગ્રામ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ છે ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો ટેલિગ્રામ જોઈન કરવા માટે માત્ર ટેલિગ્રામમાં જઈ તમારે સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. સૌથી પહેલા તો તમને રિવિઝન માટે 5 ક્વેશ્ચન હું પૂછીશ, જેનો આન્સર આપવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. તો આજનો સૌથી પહેલો ક્વેશ્ચન છે, થાઈ વેત્સુ છે એને કયા રાજ્યની સરકારે છે રાજ્ય ગીત જાહેર કરેલું છે પોતાના રાજ્યનું. એ પછીનો બીજો ક્વેશ્ચન છે કે પાનેક્સ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન કયા સ્થળેથી કરવા અંગેની હાલમાં જાહેરાત કરવામાં આવેલી હતી. ઇન શોર્ટ, પાનેક્સ યુદ્ધ અભ્યાસ કયા સ્થળેથી યોજાયેલો હતો. ભારત અને કયા દેશ વચ્ચે એક્યુવેરિન 2021 નામના યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું હતું. એ પછીનો પ્રશ્ન છે કે આઈએનએસ કુકરી છે એને કયા રાજ્ય ખાતેથી ડીકમિશન કરવામાં આવેલું અને ફિક્કીના નવા ચેરમેન કોણ બન્યું છે. તો કુલ 5 ક્વેશ્ચન પૂછેલા છે. આન્સર આપવાનો પૂરો પ્રયત્ન કરવાનો છે કોમેન્ટની અંદર. વિડીયોના એન્ડમાં તમને આ 5 ક્વેશ્ચનનો આન્સર મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો. હાલમાં જ આઈસીએમઆર છે એને કોરોના વાયરસના નવા વેરિયન્ટ ઓમિક્રોન છે એને ડિટેક્ટ કરતી એક કીટને મંજૂરી આપી છે. આ કીટનું નામ કહેવાનું છે. તો આઈસીએમઆર હાલમાં જ આ કોરોના વાયરસના નવા વેરિયન્ટ જેનું નામ છે ઓમિક્રોન. તો આ ઓમિક્રોન છે, ઓકે, એને ડિટેક્ટ કરતી એક કીટ બનાવી છે અને આ કીટને મંજૂરી પણ આપી દીધી છે આઈસીએમઆર. આ કીટનું નામ છે ઓમિશ્યોર. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ આઈસીએમઆર, જેનું પૂરું નામ થાય ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચ, સ્થાપના એની થયેલી હતી 1911 ની અંદર. હાલમાં જ આઈસીએમઆર છે એને કોરોના વાયરસનો જે નવો વેરિયન્ટ છે ઓમિક્રોન, ઓકે, એને ડિટેક્ટ કરતી કીટ વિકસિત કરી છે. કીટનું નામ છે ઓમિશ્યોર. તો કીટનું નામ પણ ખાસ યાદ રાખવાનું છે. ઓકે, તો બસ એટલું આમાંથી યાદ રાખશું. બાકી હા, બીજું એક ઈ યાદ રાખજો કે આ જે કીટ છે એ બનાવી કોણે. કીટ બનાવેલી છે ટાટા મેડિકલ એન્ડ ડાયગ્નોસ્ટિકે. તો આ કંપનીનું નામ પણ યાદ રાખજો, ટાટા મેડિકલ એન્ડ ડાયગ્નોસ્ટિક. એમના દ્વારા આ કીટ બનાવવામાં આવી છે. ક્વેશ્ચન એવો પણ પૂછી શકે છે કે કોણે બનાવી. હાલમાં ચૂંટણી પંચ દ્વારા છે મોટા રાજ્યમાં સંસદીય ચૂંટણીનો ખર્ચ છે એ 70 લાખથી વધારીને કેટલો કરવામાં આવેલો છે. તો ચૂંટણી પંચ છે એને સંસદીય ચૂંટણી છે, કોઈ પણ ચૂંટણી આવે ત્યારે ચૂંટણી પંચ છે એમાં કેટલો ખર્ચ કરવો એના માટે એક મર્યાદા નક્કી કરે, બરાબર. તો પહેલા આ મર્યાદા 70 લાખ હતી સંસદીય ચૂંટણી માટે. એ હવે વધારીને ચૂંટણી પંચે કેટલી કરી છે, તો વધારીને કરેલી છે 95 લાખ. તો ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ ચૂંટણી પંચ છે એને મોંઘવારી વધવાના કારણે છે સંસદીય અને વિધાનસભા એના મત વિસ્તારમાં ઉમેદવારો માટે વર્તમાન ચૂંટણીના ખર્ચની મર્યાદાની અંદર છે વધારો કરી દીધો છે. માત્ર સંસદીય ચૂંટણીમાં જ નહીં, જે વિધાનસભાની ચૂંટણીઓ થાય એમાં પણ ઉમેદવારો માટે જે વર્તમાન ચૂંટણી ખર્ચ છે એની મર્યાદાની અંદર બંનેમાં વધારો કરવામાં આવેલો છે. ઓકે, અને આ આવનારી તમામ ચૂંટણીઓની અંદર છે આ વધારો લાગુ થઈ જશે. છેલ્લે અગાઉ છે મોટો સુધારો થયેલો હતો આમાં 2014 ની અંદર, અને એ પછી 2020માં 10% એની અંદર વધારો કરવામાં આવ્યો હતો. જે 2014માં જે સુધારો થયેલો હતો એમાં 2020માં પછી 10% વધારો કરવામાં આવેલો હતો ખર્ચની અંદર. ઓકે, તો હાલમાં છે હવે અત્યારે જૂનો જે ખર્ચ હતો સંસદીય ચૂંટણી માટે એ મોટા રાજ્ય માટે હતો 70 લાખ. એ હવે વધારીને કરી દીધો છે 95 લાખ રૂપિયા. ઓકે, મોટા રાજ્ય માટે કેટલો હતો, 70 લાખ રૂપિયા હતો, વધારીને કેટલો કર્યો, 75 લાખ રૂપિયા કરી દીધો. એટલે હવે નવો કેટલો છે, 75 લાખ રૂપિયા. કોના માટે, મોટા રાજ્ય માટે. નાના રાજ્ય માટે કેટલો છે, નાના રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે અગાઉ હતો 54 લાખ રૂપિયા. એ હવે વધારીને કેટલો કરી દીધો, 75 લાખ રૂપિયા. ઓકે, બીજું, કેન્દ્ર શાસિત પ્રદેશોમાં અત્યારે જમ્મુ કાશ્મીર પણ આવે છે, પણ જમ્મુ કાશ્મીર છે એને મોટા રાજ્યમાં ગણે છે, એટલે એનો જે ખર્ચ છે એની મર્યાદા છે 95 લાખ રૂપિયા. ઓકે, તો આ એક ખાસ યાદ રાખજો. જમ્મુ કાશ્મીર આમાં થોડુંક અપવાદરૂપ છે. જમ્મુ કાશ્મીરમાં જે ચૂંટણી થશે, ઓકે, તો એમાં આ જે ચૂંટણીના ખર્ચની મર્યાદા છે એ કેટલી છે, 95 લાખ રૂપિયા. બાકીના તમામ કેન્દ્ર શાસિત પ્રદેશો માટે કેટલી છે, 75 લાખ રૂપિયા. ઓકે, તો એ ખાસ ધ્યાન રાખજો. નાના રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે અત્યારે હવે કેટલી છે વધારેલી મર્યાદા, 75 લાખ રૂપિયા. ઓકે, અને મોટા રાજ્ય માટે 95 લાખ રૂપિયા છે.
તેમજ જમ્મુ કાશ્મીર માટે પણ 95 લાખ રૂપિયા છે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, હવે વાત કરશું વિધાનસભાની. તો વિધાનસભાની જે ચૂંટણીઓ થશે, ઓકે, તો એના માટે મોટા રાજ્ય માટે મર્યાદા કેટલી કરવામાં આવી છે? મોટા રાજ્ય માટે મર્યાદા કરવામાં આવી છે 28 લાખ રૂપિયાની. ઓકે, સોરી, 28 લાખ રૂપિયા પહેલા હતી, વધારીને કેટલી કરવામાં આવી છે? 40 લાખ રૂપિયા. ઓકે, તો મોટા રાજ્ય માટે હાલમાં કેટલી છે? 40. અને નાના રાજ્ય માટે 20 લાખ થી વધારીને કેટલી કરી? 28 લાખ રૂપિયા. તો આ ખાસ ધ્યાન રાખજો. ઓકે, તો આટલું આમાંથી યાદ રાખવાનું છે. ફરી એક વખત રિવાઇઝ કરાવી દઉં છું. સંસદીય ચૂંટણી માટે મોટા રાજ્ય માટે હવે નવી કેટલી મર્યાદા થઈ ગઈ છે? 95 લાખ રૂપિયા. અને નાના રાજ્ય માટે કેટલી થઈ છે? 75 લાખ રૂપિયા. તેમજ વિધાનસભાની અંદર વાત કરું તો મોટા રાજ્ય માટે 40 લાખ રૂપિયા મર્યાદા છે, અને નાના રાજ્ય માટે વાત કરીએ તો 28 લાખ રૂપિયાની મર્યાદા નવી કરવામાં છે. તો આટલું ખાસ ધ્યાન રાખવાનું છે. બાકી ચૂંટણી પંચ વિશે થોડું ઘણું રિવિઝન કરી લઈએ. તો ચૂંટણી પંચ વિશે થોડીક માહિતી મેળવી. એમાં સૌથી પહેલું તો વાત કરું તો ચૂંટણી પંચનો ઉલ્લેખ બંધારણના કયા અનુચ્છેદમાં જોવા મળે છે? તો ચૂંટણી પંચનો ઉલ્લેખ છે ભારતના બંધારણની અંદર અનુચ્છેદ નંબર 324 જોવા મળે છે. ઓકે, અને આ અનુચ્છેદ નંબર 324 અંતર્ગત છે ભારતના ચૂંટણી પંચની અંદર છે એક મુખ્ય ચૂંટણી કમિશનર હોય અને એમની સહાય માટે 2 અન્ય ચૂંટણી કમિશનર હોય. હાલમાં મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? સુશીલ ચંદ્ર આપણા હાલના મુખ્ય ચૂંટણી કમિશનર છે. ઓકે, અને 24મા નંબરના છે. સુશીલ ચંદ્ર 24મા નંબરના મુખ્ય ચૂંટણી કમિશનર છે. અને અન્ય ચૂંટણી કમિશનરની અંદર 2 સહાય માટે, એમની સહાય માટે 2 અન્ય ચૂંટણી કમિશનર હોય. એમાં કોણ છે? એક તો છે રાજીવ કુમાર અને બીજા છે અનુપ ચંદ્ર પાંડે. તો બંનેના નામ પણ ખાસ યાદ રાખવાના છે. ઓકે, સુશીલ ચંદ્ર આપણા મુખ્ય ચૂંટણી કમિશનર છે અને એમની સહાય માટે જે અન્ય ચૂંટણી કમિશનર હોય એમાં રાજીવ કુમાર અને અનુપ ચંદ્ર પાંડેનો સમાવેશ થાય છે. ચાલો, એ પછી આગળ વધશું. તો હાલમાં 2020 માટે રાષ્ટ્રીય જળ પુરસ્કારો જાહેર કરવામાં આવેલા છે. તેમાં કયા રાજ્યને પ્રથમ સ્થાન પ્રાપ્ત થયેલું છે? ઓકે, તો પ્રથમ સ્થાન પ્રાપ્ત થયેલું છે ઉત્તર પ્રદેશને. તો ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ ગજેન્દ્રસિંહ શેખાવત એમના દ્વારા છે 2020 માટે રાષ્ટ્રીય જળ પુરસ્કારો જાહેર કરવામાં આવેલા છે. આ વખતે ત્રીજું સંસ્કરણ છે જેને જાહેર કરવામાં આવ્યું છે ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા. 2018 થી આની શરૂઆત થઈ હતી આ એવોર્ડની, અને કુલ 11 કેટેગરીની અંદર છે 57 પુરસ્કારો આમાં આપવામાં આવે છે. ઓકે, હવે આ 57 પુરસ્કારો આપણે યાદ રાખવાની જરૂર નથી. મેં અહીંયા તમને જેટલું લખી દીધું છે એટલું યાદ રાખજો. ક્લાસ 3 માટે એટલું ઇનફ છે. અચ્છા, જીપીએસસી વાળા માટે છે હું ઈ મેગેઝિન ની અંદર એક થોડુંક ટેબલ એડ કરી દઈશ. તો થોડુંક ટેબલમાંથી પણ થોડુંક રીડ કરી દેજો, અને ટેબલમાં પણ જે પોઈન્ટ થોડા ઘણા હાઇલાઇટ કરેલા હશે ને, તો એ ટેબલ છે એમાં હાઇલાઇટ કરેલા પોઈન્ટ ખાસ કરજો. ઓકે, જીપીએસસી વાળા. બાકી ટેબલ અત્યારે અહીંયા શો નથી કરતો ફોટો, એમાં ટાઈમ વેસ્ટ નથી કરતો. ઓકે, તો ક્લાસ 3 વાળા માટે એટલું ઇનફ છે. તો એમાં સૌથી પહેલી વાત કરું તો ઉત્તર પ્રદેશ રાજ્ય છે એને જળ સંરક્ષણના પ્રયાસો માટે શ્રેષ્ઠ રાજ્ય જાહેર કરવામાં આવ્યું છે. બીજું વાત કરું તો આમાં બીજા ક્રમ પર રાજસ્થાન છે, ત્રીજા ક્રમ પર તમિલનાડુ છે. ગુજરાતને આમાં 2 એવોર્ડ મળેલા છે. 2 એવોર્ડ ખાસ યાદ રાખશું. એક તો શ્રેષ્ઠ ઉદ્યોગનો એવોર્ડ મળેલો છે ગુજરાતની એક વેલ્સપન ઇન્ડિયા ટેક્સટાઇલ લિમિટેડ નામની કંપનીને. ઓકે, તો આ કંપનીનું નામ પણ યાદ રાખજો. શ્રેષ્ઠ ઉદ્યોગનો એવોર્ડ ગુજરાતને મળેલો છે. ગુજરાતની કઈ કંપનીને મળેલો છે? તો કે વેલ્સપન ઇન્ડિયા ટેક્સટાઇલ લિમિટેડને. ઓકે, અને શ્રેષ્ઠ ગ્રામ પંચાયત પશ્ચિમ ઝોન માટે એ પણ ગુજરાતની એક ગ્રામ પંચાયતને એવોર્ડ મળેલો છે. નામ છે તખતગઢ ગ્રામ પંચાયત. અને કયા જિલ્લામાં આવેલી છે તખતગઢ ગ્રામ પંચાયત? સાબરકાંઠા જિલ્લાની અંદર આવેલી છે. તો આટલું માહિતી આમાંથી આપણે યાદ રાખવાની છે. શ્રેષ્ઠ ગ્રામ પંચાયતનો જે પુરસ્કાર છે પશ્ચિમ ઝોન માટેનો, એ તખતગઢ ગ્રામ પંચાયતને મળેલો છે, ને ગુજરાતના સાબરકાંઠા જિલ્લાની ગ્રામ પંચાયત છે. ઓકે, સોરી, હા. અને બાકી એક શ્રેષ્ઠ ઉદ્યોગનો એવોર્ડ આપવામાં આવેલો છે. એ ગુજરાતની કઈ કંપનીને મળેલો છે? વેલ્સપન ઇન્ડિયા ટેક્સટાઇલ લિમિટેડને મળેલો છે. તો આટલું આમાંથી યાદ રાખવાનું છે. ચાલો, એ પછી છે કે હાલમાં જ કયા દેશે સિબિર નામનું એક ન્યુક્લિયર પાવર આઇસ બ્રેકર વિકસિત કર્યું છે અથવા તો એને લોન્ચ કર્યું છે? સિબિર નામનું ન્યુક્લિયર પાવર આઇસ બ્રેકર હાલમાં જ લોન્ચ કર્યું છે રશિયાએ. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન છે, રાજધાની મોસ્કો છે.
તો હાલમાં જ રશિયાએ આ સિબિર નામનું ન્યુક્લિયર પાવર આઇસ બ્રેકર વિકસિત કર્યું છે. ઇમેજમાં જોવો છો તમે. આ રશિયા દ્વારા વિકસિત કરવામાં આવેલું આઇસ બ્રેકર છે જેનું નામ આપેલું છે સિબિર. ઓકે. આ શિબિર શું કરશે તો જે ઉત્તર સમુદ્રી માર્ગો છે એને ખુલ્લે રાખવાનું કામ કરશે. ઘણીવાર એવું થાય બરફ પડે તો આખા રસ્તાઓ છે બ્લોક થઈ જાય. ઓકે, તો શિપ પણ ચાલી ના શકે. તો આ આઈસ બ્રેકર છે એ જે દરિયાઈ માર્ગમાં જે અડચણો આવે છે, બરફ આવી જાય છે, તો એ જે બરફ છે એને તોડવા માટેનું કામ કરશે. એટલા માટે આ એક આઈસ બ્રેકર નામ આપેલું છે આને. બરાબર. તો આ સિબિર નામનું ન્યુક્લિયર પાવર આઈસ બ્રેકર છે, એટલે કે ન્યુક્લિયર પાવરથી ચાલશે. ઓકે, અને આઈસ બ્રેકર છે. કયા પ્રોજેક્ટ અંતર્ગત બનાવેલું છે? તો પ્રોજેક્ટ 2220 વર્સેટાઇલ પ્રોજેક્ટ અંતર્ગત બનાવવામાં આવેલું છે. બરાબર, 4 વખત બગડા 1 મીંડું વર્સેટાઇલ પ્રોજેક્ટ. ઓકે, તો એના અંતર્ગત છે રશિયા દ્વારા તૈયાર કરવામાં આવેલું આ આઈસ બ્રેકર છે. બાંધકામની શરૂઆત થઈ હતી 2015માં. હાલમાં એને લોન્ચ કરવામાં આવેલું છે. ઓકે, તો આટલું આમાંથી યાદ રાખવાનું. એ પછીનો બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? આજે છે 9 જાન્યુઆરી. આજે પ્રવાસી ભારતીય દિવસ છે. ખાસ કરીને તો ખાસ યાદ રાખજો. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. 9 જાન્યુઆરી દર વર્ષે આપણે પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ અને આ વખતે 2022 ના રોજ કેટલામો પ્રવાસી ભારતીય દિવસ છે? 19મો પ્રવાસી ભારતીય દિવસ છે. ઓકે, ગાંધીજી છે દક્ષિણ આફ્રિકાથી ભારત પરત આવ્યા, તો એની યાદમાં આપણે આ પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. 9 જાન્યુઆરી 1915 ના રોજ છે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત આવેલા હતા, તો એની યાદમાં આપણે આ પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. સૌથી પહેલી વખત ઉજવ્યો ક્યારે? સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો હતો 2003માં. એક ખાસ ધ્યાન રાખજો, 2003માં સૌથી પહેલી વખત ઉજવવામાં આવેલો હતો. અને ગુજરાતમાં કઈ વખત ઉજવાયેલો છે? તો ગુજરાતમાં એક જ વાર ઉજવાયેલો છે. ગુજરાતમાં 2015માં 13મો જે પ્રવાસી ભારતીય દિવસ હતો એની ઉજવણી કરવામાં આવેલી હતી ગુજરાતના ગાંધીનગર ખાતે. ઓકે, આવા જ થોડાક પ્રવાસનને લગતા દિવસો યાદ રાખીએ. એક તો વિશ્વ પર્યટન દિવસ 27મી સપ્ટેમ્બરે ઉજવાય છે. ત્યારબાદ રાષ્ટ્રીય પર્યટન દિવસ એ 25મી જાન્યુઆરીએ ઉજવાય છે. અને વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ આ વર્ષમાં 2 વાર ઉજવાય. વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ તો ક્યારે ઉજવાય છે? એક તો મે મહિનાનો બીજો શનિવાર આવે ત્યારે, અને બીજી વખત ઉજવાય છે ઓક્ટોબર મહિનાનો બીજો શનિવાર આવે ત્યારે. તો આ ખાસ ધ્યાન રાખજો. વિશ્વ પ્રવાસી પક્ષી દિવસ છે એ વર્ષમાં 2 વાર ઉજવાય, મે મહિનાના બીજા શનિવારે અને ઓક્ટોબર મહિનાના બીજા શનિવારે. બાકી આ પ્રવાસી ભારતીય દિવસ છે 2003 થી ઉજવાયેલો, સૌથી પહેલી વખત 2003માં ઉજવાયેલો, અને એ પછી અત્યાર સુધીમાં 2020 સુધીમાં ક્યાં ક્યાં યોજાયેલો એની માહિતી છે. ઓકે, તો આટલું આમાંથી કઈ યાદ રાખવાની જરૂર નથી. જસ્ટ સૌથી પહેલો ક્યાં ઉજવાયેલો એ યાદ રાખજો, દિલ્હી ખાતે. બાકી કશું આ ટેબલમાંથી યાદ રાખવાની જરૂર. એકવાર વિદેશમાં ઉજવાયેલો હતો, એકવાર સિંગાપોરમાં 2018માં જે 15મો પ્રવાસી ભારતીય દિવસ હતો એ ખાસ ધ્યાન રાખજો. એક જ વાર વિદેશમાં ઉજવાયેલો છે સિંગાપોર ખાતે. એ એકામાંથી યાદ રાખવો તો યાદ રાખી શકો છો. ચાલો હવે ચર્ચા કરશું આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. આરબીઆઈ છે એણે ઓફલાઈન ડિજિટલ પેમેન્ટ માટે ફ્રેમવર્ક જાહેર કર્યું છે, અને એના અંતર્ગત છે કઈ રકમનું ઓફલાઈન ડિજિટલ પેમેન્ટ કરી શકાશે? તો 200 રૂપિયાથી લઈને 2000 સુધીનું ડિજિટલ પેમેન્ટ છે ઓફલાઈન કરી શકાશે. આવું એક ફ્રેમવર્ક છે આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલું છે. હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક છે મમતા બિયોન્ડ 2021. આના લેખક કોણ છે? તો જયંતા કૌશલાના લેખક છે, એને એનું અનુવાદ કરેલું છે અરુણ સિન્હાએ. હાલમાં જ કમિશન ફોર એગ્રીકલ્ચર કોસ્ટ એન્ડ પ્રાઇસીસ CSCP એના નવા ચેરમેન પણ બન્યા છે. તો નવા ચેરમેન બન્યા છે વિજય પોલ શર્મા. જૂના પણ એ જ હતા અને ફરી વખત એમની નિયુક્તિ થઈ છે. હાલમાં જ રેલિંગ વર્થ એમનું નિધન થયેલું છે. એ કયા દેશની ટેસ્ટ ક્રિકેટના કેપ્ટન હતા? તો રેલિંગ વર્થ છે હાલમાં જ એમનું નિધન થયું છે, એ ઇંગ્લેન્ડની ટેસ્ટ ક્રિકેટના કેપ્ટન હતા. આન્સર આવશે ઇંગ્લેન્ડ. હાલમાં જ કયા મહિનામાં છે વર્ષ 2021નો સૌથી વધુ એક્સપોર્ટ અથવા તો નિકાસ નોંધાયો છે? તો 2021નો સૌથી વધુ એક્સપોર્ટ અથવા તો નિકાસ નોંધાયેલો છે ડિસેમ્બર 2021 દરમિયાન. $37 બિલિયન નિકાસ થયેલો આ મહિનાની અંદર, જે અત્યાર સુધીનો સૌથી હાઈએસ્ટ છે. હાલમાં જ બહાને છોડો
ટેક્સ બચાવ કેમ્પેઇન છે એ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો વાહનને છોડો ટેક્સ બચાવ આ જે કેમ્પેઇન છે અથવા તો અભિયાન છે એ શરૂ કરવામાં આવ્યું છે એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ દ્વારા. હાલમાં જ કયા રાજ્ય ખાતેથી છે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ દ્વારા છે ભારતના સૌપ્રથમ ઓપન રોક મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ઓપન રોક મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તેલંગાણા ખાતેથી. તો આન્સર આવશે તેલંગાણા. હાલમાં જ ભારતીય મૂળના બ્રિટિશ શીખ આર્મી ઓફિસર છે સાઉથ પોલની ચોટી સર કરનાર પહેલા વ્યક્તિ બન્યા છે અને એમનું નામ જણાવો. તો ભારતીય મૂળના બ્રિટિશ શીખ આર્મી ઓફિસર છે એમનું નામ છે હરપ્રીત ચંદી અને એમણે સાઉથ પોલ સર કરી લીધો છે. બાકી ફટાફટ આજના 5 ક્વેશ્ચન છે એના આન્સર જોઈએ. તેમાં સૌથી પહેલો ક્વેશ્ચન એવો હતો કે થાઈ વેક્સ છે કયા રાજ્યની સરકાર છે એને રાજ્યની જાહેર કર્યું? તો એમાં આન્સર આવશે તમિલનાડુ. પાનેક્સ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન પુણેમાં થયેલું હતું, મહારાષ્ટ્રના પુણેની અંદર. અને આજે યુદ્ધ અભ્યાસ છે પાનેક્સ એના વિશે પણ થોડીક માહિતી આપી દો. બિમસ્ટેક દેશો છે, બિમસ્ટેક દેશો વચ્ચે છે આ પાનેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થાય છે. તો એ પણ સાથે સાથે અહીંયા યાદ રાખી લેજો. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે એક્યુબેરિન 2021 નામના યુદ્ધ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું હતું? તો એક્યુબેરિન નામનો યુદ્ધ અભ્યાસ છે ભારત અને માલદીવ વચ્ચે થાય છે. તો એ પણ અહીંયા યાદ રાખી લેજો. આઈએનએસ કુકરીને કયા રાજ્ય ખાતે ડીકમિશન કરેલું હતું? આંધ્રપ્રદેશ ખાતેથી ડીકમિશન કરવામાં આવ્યું હતું. અને ફિક્કીના નવા ચેરમેન બન્યા છે સંજીવ શર્મા. તો યાદ રાખવાના છે. આઈ હોપ કે તમે આન્સર આપેલા હશે અને આપના સાચા પડેલા હશે. બાકી મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.